નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પૂનમ રાઠોડ વાસુદેવ સ્કૂલ ગ્રુપ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. ધોરણ 7 વિષય ગુજરાતી દ્વિતીય સત્ર લેક્ચર નંબર 3. તો મિત્રો, આજે આપણે તમારું 20મું ચેપ્ટર છે સુભાષિતો, એ જોવાનું છે. પેજ નંબર 64 ઉપર. તો સુભાષિત છે, ટૂંકમાં ઘણું બધું કહી જાય એમ, બરાબર. આપણે જોઈએ છીએ કે સુભાષિતમાં 2 પંક્તિઓ હોય છે, અથવા તો બહુ તો વધારે તો 4 પંક્તિઓ હોય છે, બરાબર. એમાં સારો આશય હોય છે. સુભાષિત એટલે સારો આશય, એમ કંઈક કહેવાનો ભાવાર્થ કવિનો હોય છે, કંઈક સારો હોય છે સુભાષિત. તો ચાલો પહેલું સુભાષિત જોઈએ. અહીંયા તમને કુલ 5 સુભાષિતો આપ્યા છે. આખા ચેપ્ટરમાં તમને કુલ 5 સુભાષિત આપ્યા છે. આજે આપણે એમાંથી 2 જોશું. તો અહીંયા પહેલું છે રામનારાયણ વિશ્વનાથ પાઠકનું સુભાષિત આપેલું છે. એમનું તખલ્લુસ એટલે કે ઉપનામ શેષ છે. એમનો જન્મ 1887માં થયો હતો અને અવસાન 1955માં થયું હતું. આગળ જોઈએ કવિ રામનારાયણ વિશ્વનાથ પાઠક શેષનો જન્મ અમદાવાદ જિલ્લાના ગાણોલ ગામમાં થયો હતો. જો એનું પૂરું નામ શું છે? રામનારાયણ વિશ્વનાથ પાઠક. અને એનું તખલ્લુસ ઉપનામ શું છે? શેષ છે. એમનો જન્મ છે એ અમદાવાદ જિલ્લાના ગાણોલ ગામમાં થયો હતો. કવિતાઓ, વાર્તાઓ, વિવેચનો, નિબંધો, છંદશાસ્ત્ર વગેરે પ્રકારોમાં તેણે પ્રદાન કર્યું છે. એમણે આ બધા જ સાહિત્યના પ્રકારોમાં એમણે પોતાનું પ્રદાન કર્યું છે, એમણે સમાજને આપ્યા છે. તેમણે શેષ ઉપનામથી કવિતા, શેષના ઉપનામથી એમને કવિતા લખી છે, દ્વિરેફ ઉપનામથી વાર્તાઓ લખી છે અને સ્વેર વિહારી ઉપનામથી નિબંધો લખ્યા છે. જો હવે કવિતા એટલે કે આપણે જે સુભાષિત આપ્યું છે એમાં એનું ઈ નામથી શેષ ઉપનામથી એને શું લખ્યું છે? તો કે કવિતા લખી છે. દ્વિરેફ ઉપનામથી એમને વાર્તાઓ લખી છે અને સ્વેર વિહારી ઉપનામથી એમને નિબંધો લખ્યા છે. કવિએ આ પંક્તિમાં જગતના સાચા દાનવીર અને સુરવીરના લક્ષણો જણાવ્યા છે, બરાબર. કવિએ આ પંક્તિમાં જગતમાં સાચા સુરવીર કોણ છે અને દાનવીર કોણ છે, બરાબર, એના લક્ષણો જણાવ્યા છે. આ 2 પંક્તિ આપણે આપી છે. સુરવીરને ધન્યવાદ પણ પાઠવ્યા છે. સુરવીર છે સાચા અર્થમાં, બરાબર, વીર છે, એને ધન્યવાદ પાઠવ્યા છે. તો ચાલો મિત્રો આપણે સુભાષિતની પંક્તિ જોઈએ. પહેલી, એકલ દેતા દાન છે, એકલ જુજત જંગ, એકલ જગની દાસ હે એ વીરોને સંગ. જો શું કહે છે કે જે એકલ દેતા દાન છે એટલે કે જે એકલા હાથે દાન દે છે, એટલે કે જાહેરાત વિના, બરાબર. આ મોટી મોટી જાહેરાત કરીને દાન નહીં, બરાબર. એમ કહેવાય છે ને કે આપણે એક હાથે દાન દઈએ ને બીજા હાથને પણ ખબર ના પડવી જોઈએ, એવી રીતે દાન દેવું, ગુપ્ત દાન છે ને કહીએ, બરાબર. ઢંઢેરો પીટાવીને જે દાન દેવું એના કરતાં જે કોઈને ખબર ના પડે એ રીતે દાનની વાત કરવામાં આવી છે. જો અહીંયા કવિએ આપણને શું કીધું છે? રાવી પાઠક, રામનારાયણ વિશ્વનાથ પાઠકનું ટૂંકું નામ શું છે? રાવી પાઠક. તમને આગળ આવશે પ્રશ્નમાં તો તમારે ધ્યાન રાખવાનું. તો એને કીધું છે કે એકલ દેતા દાન છે, જે એકલ એટલે એકલા હાથે, એકલ એટલે એકલા એમ વ્યક્તિ, જે એકલ હાથે દાન દે છે કોઈ પણ જાતની જાહેરાત વગર. એકલ જૂત જુજત જંગ, જુજત એટલે જોરથી લડવાનું, અને અહીંયા જંગ એટલે મોટી લડાઈ અથવા તો યુદ્ધ એમ, બરાબર. મોટી લડાઈ અથવા યુદ્ધ, જંગ એટલે અહીંયા યુદ્ધ થાય ને એકબીજા વચ્ચે મારાવારી થાય એવા જ યુદ્ધની વાત નથી કરવામાં, એવી એવા યુદ્ધ સિવાય પણ જે કોઈ પણ ક્ષેત્રમાં આપણે જોઈએ છીએ કે અત્યારે કિસાનો બધા છે એ જંગ ઉપર ઉતર્યા છે, બરાબર. એની જે અન્યાય થયો છે અમુક નિયમોનો એની ઉપર ઉતર્યા છે, તો એ પણ એક જાતનો જંગ છે. કોઈને અન્યાય ઉપર ન્યાય મેળવવો, બરાબર, એ પણ જંગ છે. ખાલી ઓલા ભાલા તલવા લઈને લડવું એ એક જ જંગ નથી, એ એક જ લડાઈ નથી, બરાબર. અહીંયા બેયની વાત કરવામાં આવી છે. એકલ જગ નિંદા સહે, પછી શું કહે છે કે એકલ જગ નિંદા. હવે આપણે જોઈએ છીએ કોઈ સારું કાર્ય કરતું હોય તો આખો જગત એની નિંદા કરે છે, નિંદા કૂથલી, બરાબર, એ વાતો એની કરે છે. સહે એટલે સહન કરવું, બરાબર. એકલ જગ નિંદા સહે એ વીરોને સંગ, બરાબર. એ વીરોને સંગ છે એને કવિએ કેવા કીધા છે? વીર કીધો છે, બરાબર. તો અહીંયા દાન દેવાવાળા દાનેશ્વરીની વાત કરવામાં આવી છે અને વીરની વાત કરવામાં આવી છે. કવિએ શું કીધું છે કે જે એકલા હાથે દાન આપે છે, જે એકલા સંઘર્ષો સામે લડે છે, જે એકલા જગતની નિંદા સહન કરે છે એની ગણના વીરોમાં થાય છે. એકલ દેતા દાન છે, એકલ જુજત જંગ, એકલ જગ નિંદા સહે એ વીરોને સંગ. કેમ કે દાન દે પણ કોઈને ખ્યાલ ન આવે એકલ હાથે દાન દે એમ, બરાબર. પછી સંઘર્ષ લડે, સાચી રીતે જંગ લડે ને કોકના ન્યાય સામે અન્યાય સામે ન્યાય અપાવે અને જગતની નિંદા સહે છે એને જ કવિ શ્રી રામનારાયણ વિશ્વનાથ પાઠક શેષ, બરાબર, એમને સાચો વીર કીધો છે. સાચા વીરનું એમને ગણના
થાય છે એવું આ સુભાષિતમાં આપણને કહ્યું છે. તો મિત્રો પહેલી સુભાષિત સમજ્યા, તો બીજી સુભાષિતમાં બધાનું ધ્યાન. હવે અહીંયા જો બીજા કવિનું નામ પરિચય આપ્યો છે બરાબર, પેજ નંબર 64 ઉપર જ. એમનું નામ છે જલન માત્રી, બરાબર. એમનું જલન માત્રી જન્મ થયો હતો 1934માં, અવસાનની અહીંયા કાંઈ આપણે ઉલ્લેખ આપ્યો નથી. કવિનું મૂળ નામ જલાલુદ્દીન અલ્વી, જલન માત્રી, બરાબર. કવિનું મૂળ નામ શું છે? જલાલુદ્દીન અલ્વી. આપણે જોઈએ કે પહેલા સુભાષિતમાં કેમ રામનારાયણ વિશ્વનાથ પાઠકનું નામ પૂરું નામ એ હતું અને એમનો ટૂંકું નામ રાવિ પાઠક અને એનું ઉપનામ શેષ હતું, બરાબર. અહીંયા પણ આ કવિનું મૂળ નામ જલાલુદ્દીન અલ્વી છે અને ઉપનામ છે જલન માત્રી. નું વતન ખેડા જિલ્લાનું આવેલ માતર ગામ છે, બરાબર. ખેડા જિલ્લામાં જે માતર ગામ આવ્યું છે એ એમનું એમ કે વતન છે. તેઓ આપણે જાણીતા ગઝલકાર છે. હવે ગઝલની રચના કરી છે, જાણીતા ગઝલકાર છે. ગઝલકારમાં એનું નામ મોખરે છે, પહેલાં છે. આ મુક્તક દ્વારા કવિ પોતાના લક્ષ્ય સામે પહોંચનાર પ્રવાસી માર્ગની વિષમતાની ચિંતા કરતો નથી, બરાબર. આ મુક્તક આ પંક્તિ દ્વારા આપણને શું કીધું છે કવિએ કે લક્ષ્ય સ્થાને પહોંચનાર પ્રવાસી, જેને પોતાના લક્ષ્ય સ્થાન, જ્યાં પોતાના લક્ષ્ય છે, ધ્યેય છે કે મારે આ કાર્ય કરવું છે, મારે અહીંયા પહોંચવું છે, મારે આ વ્યક્તિ બનવું છે, બરાબર. એ છે એ માર્ગની વિષમતા. એ પ્રવાસી છે એ માર્ગની વિષમતા, એટલે માર્ગમાં જે મુશ્કેલીઓ આવે છે, વિષમતા આવે છે, અવરોધો આવે છે, એની એમ કે ચિંતા કરતો નથી. ઉદ્યમશીલ મનુષ્ય ભવિષ્યવાણીના આધારે જીવતો નથી. હવે ઉદ્યમશીલ માનવ છે એ ભવિષ્યના આધારે એમ કે જીવતો નથી, એમ કે કોઈની ભવિષ્યવાણી કે હાથની રેખા જોઈને જીવતો નથી. જે ખરો દાતા છે તે યાચકની જાતને જોતો નથી. હવે કહે છે કે જે ખરો દાતા છે, દાન દેવાવાળું, દાતા કોને કહેવાય? જે દાન આપે છે એ. અને યાચક કોને કહેવાય? જે દાન લે છે, માગનાર, બરાબર. જે દાન લે છે એને યાચક કહેવાય, ને જ્યાં દાન આપે છે એને દાતા કહેવાય. તો એ એમ કે યાચકની જાત નથી જોતો કે આ યાચક કેવો છે, શું એની જાત છે, આ તે. એને તો શું કાર્ય છે, એનું ધ્યેય શું છે, એને દાન આપવું, એવું મૂલ્ય ઉત્તમપણે સમજાવે છે અહીંયા આપણને કવિશ્રી જલન માત્રી છે, બરાબર. એ આ ત્રણ વિશે સમજાવે છે કે જેને પોતાનું લક્ષ્ય કંઈક મેળવવું છે, બરાબર, કંઈક હાંસલ કરવું છે, એ માર્ગની વિષમતા નથી જોતો, ઉદ્યમશીલ મનુષ્ય ભવિષ્યવાણીના આધારે જીવતો નથી, અને જે ખરો દાનવીર છે, દાતા છે, દાનેશ્વરી છે, એ એમ કે યાચકને જોતો નથી, એની જાતને જોતો નથી, એવું આપણે આ સુભાષિતમાં જોવાનું છે. તો ચાલો મિત્રો હવે આપણે સુભા પંક્તિ જોઈએ સુભાષિતની. મંજિલ હો જેનું ધ્યેય એ રસ્તા નહીં જુએ, ઉદ્યમી હો હસ્તની રેખા નહીં જુએ, દાનેશ્વરીનું કામ છે ખેરાત વહેંચવી, યાચકની જાતને કદી દાતા નહીં જુએ. જો શું છે, ચાર પંક્તિ આપેલી છે, તો આપણે એક એક પંક્તિ હવે જોતા જશું. મંજિલ હો જેનું ધ્યેય એ રસ્તા નહીં જુએ. શું કહે છે કે મંજિલ, મંજિલ એટલે આપણે મુસાફરીનો માર્ગ, બરાબર. હવે આપણે અહીંયા એવું નથી કે આપણે અહીંથી હિમાલય ઉપર જવું છે, બરાબર, રાજકોટથી હિમાલય ઉપર જવું છે, તો એવો જ ખાલી અર્થ નથી. મંજિલ એટલે આપણે ખાલી રસ્તો જ નથી, પણ એના દ્વારા અહીંયા મંજિલનું તો આપણે ખાલી અહીં ઉદાહરણ આપ્યું છે, બરાબર. કેવી મંજિલ? કે તમે બધા જ અત્યારે 7મા ધોરણમાં છો, તો પછી આગળ તમારે શું બનવું છે અત્યારથી તમે વિચારી રાખ્યું હોય તો એ તમારી મંજિલ કહેવાય કે ભાઈ મારે મોટું થઈને ડૉક્ટર બનવું છે કે આ કે તે કે જે કંઈ બનવું છે, બરાબર. તો ત્યાં સુધી પહોંચો એને તમારી મંજિલ કહેવાય, બરાબર. આમ મંજિલ તો રસ્તો, આપણે જ્યાં પહોંચવું છે ત્યાં રસ્તાથી લઈને જ્યાં પહોંચવું છે ત્યાં એને મંજિલ કહેવાય. પણ અહીંયા આપણે એ અર્થ તો લેવાનો જ છે, પણ બીજો એનો જે અર્થ કવિ કહેવા માગે છે એ આપણને સમજવાનો છે, બરાબર. એટલે જ આ સુભાષિત છે કે થોડામાં જાજુ ગઈ જાય. આપણી મંજિલ કેવી છે કે જાણે આપણે જાણે કે તમે નાના છો ત્યારથી સમજણા થાવ છો, ત્યારથી તમને કંઈક સપનું હોય તમારું કે મારે આ બનવું છે, એ બરાબર, એ બની લ્યો ત્યાં સુધી પહોંચી જાવ એ તમારી મંજિલ કહેવાય. હવે અહીંયા કહે છે મંજિલ હો જેનું ધ્યેય એ રસ્તા નહીં જુએ. ધ્યેય એટલે લક્ષ્ય કંઈક હાંસલ કરવું, બરાબર. એ રસ્તા નહીં જુએ એટલે એ કોઈથી રસ્તો નહીં જુએ, બરાબર. માર્ગમાં જેટલી પણ મુશ્કેલીઓ આવશે, વિષમતા આવશે, એ કંઈ જોશે નહીં. ઉદ્યમી હો હસ્તની રેખા નહીં જોવે. ઉદ્યમી એટલે મહેનતુ, પુરુષાર્થ, બરાબર. જે પુરુષાર્થ કરે છે, મહેનત કરે છે એ ઉદ્યમી, બરાબર. ઉદ્યમી હો હસ્તની રેખા નહીં જોવે. જો હસ્ત એટલે હાથ, એ હાથની રેખા નહીં જોવી. કોઈ જ્યોતિષ પાસે નહીં જાય ભાઈ મારા હાથની રેખા જોવો તો હું શું બનીશ ને આમ ને તેમને મારા નસીબમાં શું છે, એ હાથની રેખા જોયા વગર પોતાનું ઉદ્યમ ચાલુ જ રાખશે, પોતાની મહેનત છે એ ચાલુ રાખશે. દાનેશ્વરીનું કામ છે ખેરાત વેચવું. હવે દાનેશ્વરી, દાન આપનાર, બરાબર, એનું કામ છે ખેરાત વેચવું. ખેરાત એટલે દાન અથવા તો સખાવત. ખેરાત એટલે પોતાની સંપત્તિ જે વેચવાની હોય, બરાબર, એ
दान कहवाय, सखावत कहवाय। अने याचकनी जात ने कदी दाता नहीं जोवी, पण आ जे याचकनी जात छे बराबर, एटले के याचक एटले के जे मांगनार छे, दान जेने करवू छे बराबर। શું કહે છે કે દાનેશ્વરીનું કામ છે ખેરાત વેચવું, એનું કામ તો ખેરાત વેચવું છે, ખેરાત એટલે દાન આપવું અથવા તો સખાવત આપીએ, એ યાચકની જાતને કદી દાતા નહીં જોવે। તો આ દાતા છે, દાનેશ્વરી છે, એ યાચકની જાતને કદી કોઈ દિવસ જોશે નહીં, કોઈ દિવસ જોશે નહીં કે હું જેને આપું છું, દાન આપું છું, જે માગનાર છે એ કેવો છે, એની જાત કેવી છે, આ તે એમ કે એને જોશે નહીં બરાબર। તો આ બે પંક્તિઓ આજે આપણે સમજી। બીજી પંક્તિ ફરી વાર જોઈએ, મંજિલો જેનું ધ્યેય એ રસ્તા નહીં જુએ, કે જેની મંજિલ કંઈક પહોંચવાની છે, ક્યાંક કંઈક બનવાની છે, એ રસ્તો નહીં જુએ। જે માણસનું ધ્યેય મંજિલ છે, તે મંજિલે પહોંચવાનો રસ્તા કેવા છે તે ધ્યેય નહીં જુએ બરાબર। કે કેવી પરિસ્થિતિ છે, કેવી મુશ્કેલી છે, એને અવગણશે નહીં, એના મંજિલ સુધી પહોંચવા માટે કાર્યરત રહેશે, મહેનત કરશે। પછી જે ઉદ્યમી હસ્તની રેખા નહીં જુએ, જે ઉદ્યમી છે, મહેનતુ છે, પુરુષાર્થી છે, એના હાથની રેખાઓ નથી જોતો। અને શું કીધું છે આગળ, કે જે દાતા છે તેનું કામ તો દાન કરવાનું છે બરાબર, એ દાતા ક્યારે યાચકની જાતને જોતો નથી, કે જે દાન આપનાર છે, માગનાર છે, એની જાતને દાતા કદી જોતો નથી, જેને આપવું જ છે એ તો આપે જ છે બરાબર। તો આ બે સુભાષિતમાં આપણને કવિએ કીધું છે કે જે એકલા જંગ લડે છે, જે જગતની નિંદા સહન કરે છે, જે દાન આપે છે એ દાતા છે, અને બીજી સુભાષિતમાં કીધું છે કે જેની મંજિલે પહોંચવું છે, જે ઉદ્યમી છે, જે દાતા છે, એ એમ કે આવી કોઈ પણ મુશ્કેલીઓને જોતો નથી, એ તો એનું કાર્ય છે, એ નિરંતર કરી જ જાય છે બરાબર। માર્ગમાં જે અવરોધ આવે છે, અડચણ આવે છે, મુશ્કેલી આવે છે, એને ક્યારેય ગણના કરતો નથી, એને અવગણી નાખે છે બરાબર, એની એ અવગણના કરે છે બરાબર। તો મિત્રો, આ બે પંક્તિઓ આજે તમને સમજાણી। આગળની પંક્તિ છે એ આપણે આવતા લેક્ચરમાં જોઈશું। તો મિત્રો, આજે હું તમને હોમવર્ક આપીશ, એ તમારે વ્યવસ્થિત રફ નોટમાં ઉતારવાનું છે। તો સૌ પ્રથમ તો શબ્દ સમજૂતી લખવાની છે, હું શબ્દ સમજૂતીના શબ્દ બોલું છું, તમારે તમારી રફ નોટમાં લખવાના છે, જે તમને બે પંક્તિ સમજાવી છે સુભાષિતની એમાંથી જ હશે। એકલા તો એકલ તો એકલા, જુજત તો જોરથી લડવું, જંગ તો મોટી લડાઈ કે યુદ્ધ, જગનિંદા તો જગતની નિંદા, સહે તો સહન કરે, મંજિલ તો મુસાફરીનો મુકામ, ધ્યેય તો લક્ષ, ઉદ્યમી તો પુરુષાર્થી અથવા મહેનતુ, હસ્ત તો હાથ, દાનેશ્વરી તો દાન આપનાર, ખેરાત તો દાન અથવા સખાવત, યાચક તો દાન લેનાર અથવા માગનાર। તો આટલા શબ્દ સમજૂતીના શબ્દો છે, ટિપ્પણ છે એ લખવાના છે। આગળ વિકલ્પો લખવાના છે, વિકલ્પો બોલું છું એ રાવી પાઠકનું તખલ્લુસ નામ બરાબર, રાવી પાઠકનું તખલ્લુસ નામ, રાવી એનું ટૂંકું નામ છે, જો રાવી પાઠકનું શું આ પૂરું નામ છે, રામનારાયણ નારાયણ વિશ્વનાથ પાઠક, રાવી પાઠકનું તખલ્લુસ નામ, શેષ દ્વિરેફ સુંદરમ કે માત્રી, તો શું આવશે શેષ। બીજું વિકલ્પ, અહીં મંજિલ એટલે, અહીં મંજિલ એટલે માળ, મજલો, રસ્તો કે ધ્યેય, તો અહીંયા આપણે મંજિલ એટલે શું કીધું છે કવિએ, ધ્યેય, તો જવાબ આવશે ધ્યેય। ત્રીજો વિકલ્પ, હસ્તરેખાને આધારે કોણ જીવતું નથી, હસ્તરેખાને આધારે કોણ જીવતું નથી, દાનેશ્વરી, ઉદ્યમશીલ, યાચક કે વેપારી, તો અહીંયા આવશે ઉદ્યમશીલ, જવાબ આવશે ઉદ્યમશીલ, જે મહેનતુ છે એ। ચોથો વિકલ્પ, ખેરાત વેચવાનું કામ કોનું છે, ખેરાત વેચવાનું, ખેરાત એટલે દાન, ખેરાત વેચવાનું કામ કોનું છે, ધનવાનનું, દાનેશ્વરીનું, સરકારનું કે ખેડૂતનું, તો અહીંયા આવશે જવાબમાં દાનેશ્વરીનું। પાંચમો વિકલ્પ, જે એકલો જગતની નિંદા સહન કરે છે તેને કવિ કેવો ગણે છે, જે એકલો જગતની નિંદા સહન કરે છે તેને કવિ કેવો ગણે છે, કાયર, ભીરુ, વીર કે નિંદક બરાબર, તો જવાબ આવશે વીર। તો આ પાંચ વિકલ્પો, અને હવે પ્રશ્નોના જવાબ બોલું છું, એ પણ તમારે લખવાના છે, પ્રશ્નો બોલું છું, જવાબ તમારે લખવાના છે। કવિ કેવા સુરવીરને શાબાશી આપે છે, પહેલો પ્રશ્ન, કવિ કેવા સુરવીરને શાબાશી આપે છે, બીજો પ્રશ્ન, સાચો દાતા કોણ છે, સાચો દાતા કોણ છે, ત્રીજો પ્રશ્ન, કવિને મતે ઉદ્યમી માણસ કેવો હોય, કવિને મતે ઉદ્યમી માણસ કેવો હોય। તો મિત્રો, તમારે આ શબ્દ સમજૂતી, વિકલ્પો અને પ્રશ્નો જે મેં બોલ્યા એ બધા વ્યવસ્થિત તમારી રફનોટમાં લખવાના છે સારા અક્ષરે, અને એક વખત સુભાષિત વાંચવાની છે, અને આ જે હોમવર્ક છે એ પાકું કરવાનું છે।
ફરીથી મળીશું આવતા લેક્ચરમાં. અસ્તુ જય હિન્દ.